હેલો ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં આપણે સ્ટાન્ડર્ડ 10નું ઇંગ્લિશનું પેપર ઇમ્પોર્ટન્ટ હોય એવું જોવા જઈ રહ્યા છીએ. એમાં આપણે પહેલાં ગ્રામર સોલ્વ કરાવીએ છીએ. સેક્શન સીમાં જો મેચ ધ લેંગ્વેજ ફંક્શનમાં 33 નંબરનો ક્વેશ્ચન છે, વેર ઇઝ ધ એક્ઝિબિશન હેલ્ડ, એટલે એક્ઝિબિશન કઈ જગ્યાએ યોજાયેલું છે. તો તમારે એમ કહેવાનું છે, આ પ્રશ્નચિહ્ન છે ને, એટલે એને સિકિંગ ઇન્ફોર્મેશન કહેવાય. પ્રશ્નચિહ્ન હંમેશા સિકિંગ ઇન્ફોર્મેશન બતાવે. વોટ અ વન્ડરફુલ સાઇટ ઇટ વોઝ, ઉદ્ગાર ચિહ્ન છે એક્સપ્રેશન્સ ઇમોશન, એક્સપ્રેસિંગ ઇમોશન એટલે લાગણી બતાવશે. પે અટેન્શન અધરવાઇઝ યુ વિલ નોટ પાસ, ધ્યાન આપો નહીતર તમે પાસ નહીં થશો, એ કન્ડિશન બતાવે છે. અધરવાઇઝ હંમેશા કન્ડિશન બતાવે છે. ત્યાર પછી આવે છે ચૂઝ એન્ડ રાઇટ ધ એપ્રોપ્રાઇટ રિસ્પોન્સ ફોકસિંગ ટુ ફંક્શન્સ ટુ કમ્પ્લીટ ધ કોન્વર્સેશન. આર્યન સેઝ વેન ડુ યુ ડુ યોર હોમવર્ક, તારું કામ ક્યારે કરે છે. તો રૂપેશ સેઝ આઈ ડુ માય હોમવર્ક એટ 6 o'clock ઇન ધ મોર્નિંગ, ટાઈમ આપેલો છે. ભવ્ય સેઝ વાય ડુ યુ ગેટ પુઅર માર્ક્સ ઇન મેથ્સ. તો મોન્ટુ સેઝ આઈ ગેટ પુઅર રિઝલ્ટ બિકોઝ આઈ ડોન્ટ લાઇક મેથ્સ. હરિતા સેઝ સિકિંગ ઇન્ફોર્મેશન એટલે પ્રશ્ન ચિહ્નવાળું, અને સ્પંદન સેઝ ઇટ ઇઝ નિયર બસ સ્ટેશન છે. તો આપણે એમ કહેવાનું વેર ઇઝ ધ એટીએમ, એટલે એટીએમ ક્યાં છે. તો એનો આન્સર આપી દીધો છે, ઇટ ઇઝ નિયર ધ બસ સ્ટેશન, એટલે બસ સ્ટેશન પાસે છે. ચાલ, એના પછી આવશે 39મો પ્રશ્ન, ધ પ્રાઇઝ ડિસ્ટ્રીબ્યુશન સેરેમની ઇઝ અરેન્જ ઇન ધ ટાઉન હોલ, એમાં એ આવશે. એમાં પેસિવ વોઇસ લેવાનું છે. ડિસ્ક્રાઇબિંગ એક્શન એટલે પેસિવ વોઇસ લેવાનું છે. ચાલો, પછી નંબર 40ની અંદર જો કે ડુ યુ લાઇક, એમાં એક્સપ્રેસિંગ ઓલ્ટરનેટિવ ચોઇસ એટલે વૈકલ્પિક પસંદગી બતાવવાની છે. રિયલ ફ્લાવર ઓર આર્ટિફિશિયલ ફ્લાવર, એનું કારણ છે એ જ ઓર આવ્યું છે. બંટી એન્ડ મોન્ટુ મેટ ઇન ધ મોર્નિંગ એટલે સવારમાં મળ્યા હતા, એ ટાઈમ બતાવવાનો છે. પછી કમ્પ્લીટ ધ પેરેગ્રાફમાં જો બ્લેન્ડફોર્ડ ફેલ્ટ અ સ્ટ્રોંગ અર્જ ટુ ફોલો ધ ગર્લ ઇન ધ ગ્રીન શૂટ બટ હી ઓલ્સો હેડ ડીપ લોંગિંગ, he also had deep longing. આ લોંગિંગ એટલે ઝંખ ના હોય, એ બીજામાં આવશે. ફોર ધ ઓલ્ડ વુમન he did not hesitate and went to the old woman. હેઝિટેટ છે ને, એ ત્રીજામાં આવશે. ઓકે, ખચકાવું. હવે આવશે ફાઇન્ડ એન્ડ રાઇટ ધ નિયરેસ્ટ મિનિંગમાં જો નિયરેસ્ટ મિનિંગ, એમાં ફ્રીક્વન્સી એટલે વારંવાર થાય, બરાબર. તો એમાં ફ્રીક્વન્ટલી આવશે. એસોલ્ટ એટલે હુમલો કરવો, તો એટેક આવશે. ઇવેન્ચ્યુઅલી એટલે ફાઇનલી, આખરે થાય, ફાઇનલી. ત્યાર પછી જોવાનું છે સેક્શન રીડ ધ ડાયલોગ એન્ડ કમ્પ્લીટ ધ ઇનડાયરેક્ટ સ્પીચમાં જો મીના સેઝ પ્લીઝ ગીવ મી યોર નોટબુક, એનો આન્સર નીચે આપેલો છે. મીના રિક્વેસ્ટેડ અનિલ ટુ ગીવ હર, અહીંયા હર આવશે, હર હિઝ નોટબુક એન્ડ ટોલ્ડ મી. પછી બીજું વાક્ય છે અનિલ સેઝ આઈ હેવ ટુ ડુ માય હોમવર્ક. તો અનિલ ટોલ્ડ મીના દેટ હી હેડ ટુ ડુ હિઝ હોમવર્ક. ટુ ડુમાં કંઈ ફેરફાર નથી કરવાનો. પછી મીના સેઝ વોટ અ હાર્ડવર્કિંગ બોય યુ આર, ઉદ્ગાર વાક્ય છે. તો મીના એક્સક્લેમ્ડ વિથ સરપ્રાઇઝ ટુ અનિલ દેટ, ઉદ્ગાર વાક્યમાં હંમેશા દેટ આવશે. પછી ધ જોઈન ધ સેન્ટેન્સમાં જો મિસ્ટર ખન્ના વોઝ બિઝી, હી ડીડ નોટ પે અટેન્શન ટુ માય રિક્વેસ્ટ. તો મિસ્ટર ખન્ના વોઝ બિઝી, સો અહીંયા વચ્ચે સો મૂકવાનું છે. સો હી ડીડ નોટ પે અટેન્શન ટુ માય રિક્વેસ્ટ. પછી નેક્સ્ટ આવશે 47નો ક્વેશ્ચન છે. 48ના ક્વેશ્ચનમાં જો રાજીવ ઇઝ ધ સેલ્સમેન, હી કમ્સ ટુ માય ઓફિસ ઓન એવરી વેન્સડે. તો રાજીવ છે એટલે કે જે થાય, કે જે માણસ માટે વપરાય છે, તો હું લેવાનું છે. રાજીવ ઇઝ ધ સેલ્સમેન હુ કમ્સ ટુ માય ઓફિસ ઓન એવરી વેન્સડે. હી કાઢીને હું મૂકી દેવાનું. માય યંગર સન વિલ ઇટ અ દાબેલી, હી વિલ ઇટ અ સેન્ડવિચ. તો માય યંગર સન વિલ ઇટ આઈધર અ દાબેલી ઓર અ સેન્ડવિચ, બે વાર આવશે. તો માય યંગર સન વિલ ઇટ આઈધર અ દાબેલી ઓર અ સેન્ડવિચ, બરાબર. પછી ધ ગુડ લોર્ડ, રીરાઇટ ધ પેરેગ્રાફમાં જો ધ ગુડ લોર્ડ વોઝ એક્સ્ટ્રીમલી બિઝી those days. He was into his 6th day of overtime. When he was working with full concentration, angel appeared. દેવદૂત આવ્યો હતો. પહેલું એંગલ એટલે ખૂણો થાય, એટલે છેલ્લું એન્જલ એટલે દેવદૂત આવ્યો તેમ લેવાનું છે.
ત્યાર પછી આવશે ડુ એઝ ડાયરેક્ટેડ, સૂચના મુજબ કરો. એમાં 2 પેરેગ્રાફ પૂછાય 4 માર્ક્સની અંદર. તો પેલું જો ધ પોલીસમેન આસ્ક ધ સ્ટ્રેન્જર સમ ક્વેશ્ચન્સ, તો ધ સ્ટ્રેન્જર વોઝ આસ્કડ સમ ક્વેશ્ચન્સ બાય ધ પોલીસમેન. આસ્કડ ભૂતકાળમાં હતું એટલે વોઝ આસ્કડ કર્યું છે. ધ સ્ટ્રેન્જર ડીડ નોટ રિપ્લાય એની ક્વેશ્ચન્સ, તો એની ક્વેશ્ચન્સ વર નોટ રિપ્લાયડ બાય ધ સ્ટ્રેન્જર. એની ક્વેશ્ચન્સ વર નોટ રિપ્લાયડ બાય ધ સ્ટ્રેન્જર. ધ પોલીસમેન હેલ્ડ હિમ બાય હિઝ કોલર, તો હી વોઝ કોલ્ડ બાય હિઝ કોલર બાય ધ પોલીસમેન. પછી બીજા પેરેગ્રાફમાં ઇઝનું વોઝ કર્યું છે, તો અહીંયા આરનું વર કરી દેવાનું. અહીંયા આરનું વર કરી દો એટલે રાઈટ આન્સર થઈ જાય. સ્પંદન ઇઝ હેપી એઝ હી હેઝ વન ધ બોડી બિલ્ડિંગ ચેમ્પિયનશિપ, તો સ્પંદન ઇઝ હેપી ખુશ છે. તો હાઉ ડઝ સ્પંદન ફીલ, એટલે સ્પંદનને કેવી લાગણી થાય છે એવું કરવાનું છે. બરાબર. ત્યાર પછી નંબર 54 ક્વેશ્ચન નંબર જો, નીલમ હેઝ બીન વર્કિંગ એઝ એ ટીચર સિન્સ 2017, તો સિન્સ વેન હેઝ નીલમ બીન વર્કિંગ એઝ એ ટીચર. જો સિન્સ નીચે અંડરલાઈન હોય તો સિન્સ વેન જ લખવાનું, ફોર નીચે અંડરલાઈન હોય તો હાઉ લોંગ લખવાનું છે, યાદ રાખજો. સમીર સિંગ્સ વેરી મેલોડિયસલી ફ્રોમ હિઝ ચાઇલ્ડહુડ, તો હાઉ ડઝ સમીર સિંગ ફ્રોમ ચાઇલ્ડહુડ. બરાબર, સોરી હુ સિંગ્સ આવશે, હુ સમીર નીચે અંડરલાઈન છે એટલે હુ સિંગ્સ મેલોડિયસલી આવશે, વેરી મેલોડિયસલી ફ્રોમ હિઝ ચાઇલ્ડહુડ. બરાબર. ઓકે ફ્રેન્ડ્સ, સો દેટ્સ ઓલ. હેપી લર્નિંગ, હેપી શેરિંગ. થેન્ક યુ વેરી મચ.